આ કાર્યક્રમના પ્રાયોજક હાઈબોન સિમેન્ટ બોન્ડિંગ નેશન. નમસ્કાર દર્શક મિત્રો, અતિથિમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અતિથિ એટલે એવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે આપની મુલાકાત કરાવે છે અને વાતો કરીએ છીએ અંતરંગ. દર્શક મિત્રો, દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પોતાનું એક અલગ સ્થાન સમાજમાં દુનિયામાં બનાવવા માટેના પ્રયત્નો થતા હોય છે. પોતાના હુન્નર વડે, પોતાની કળા વડે અલગ અલગ રીતે થતા હોય છે. પરંતુ અબજો લોકોની આ દુનિયામાં, કરોડો લોકોના આ દેશમાં બહુ જ ઓછા લોકો છે કે જે પોતાના અવાજથી પોતાનું એક સ્થાન બનાવી ચૂક્યા છે. આંખ બંધ કરીએ, અમુક અવાજ સાંભળાય ને આપણે ઓળખી જઈએ છીએ. બની શકે કે આપણા પરિચિતોનો અવાજ હોય, બિલકુલ દિલમાં વસેલો હોય, આપણા જાણીતા ફિલ્મ સ્ટાર હોય, અને કોક એવો અવાજ કે આંખ બંધ કરીએ અવાજ આવે ને આપણે કહી દઈએ કે યસ, આ અવાજ તો આમનો છે. મેં સમય હું ઔર આજ महाभारत की अमर कथा सुनाने जा रहा हूं. ये महाभारत केवल भरत वंश की कोई सीधी सादी युद्ध कथा नहीं है. ये कथा है भारतीय संस्कृति के उतार चढ़ाव की. ये कथा है सत्य और असत्य के महायुद्ध की. बिल्कुल आवाज एक कही शकाय एवा ध्वनि ना धनी હરીશભાઈ ભીમાણી અમારી સાથે. હરીશજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. નમસ્તે હરીશજી. ધ્વનિના ધની, અવાજને એક પ્રોફેશન, અવાજને વેચવો, અવાજને લોકો સુધી ગમે તે રીતે ઢાળવો, આ અવાજની રેકગ્નાઇઝેશન ક્યાંથી થઈ કે હરીશભાઈ પાસે અવાજ છે, ઇટ્સ અ સેલેબલ પ્રોડક્ટ? હુ હેઝ ફાઇન્ડ આઉટ? કોને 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 શોધ્યું? પોતાની જાતે જ લાગ્યું કે બોસ આ સેલેબલ છે, મારામાં આ જે આવડત છે, આ અવાજ ગોડ ગિફ્ટ છે? મલ્લાય સાહેબમાં બે ત્રણ વસ્તુઓ થઈ. એક તો આસપાસના લોકો કહેતા કે યાર તું બોલે છે, તું સાંભળવું ગમે છે, ભલે જે તું બોલતો હોય એ ના ગમતું હોય. બીજું, મને સારા શબ્દોની ગોઠવણી, જેને સાદી ભાષામાં કહીએ તો ડાયલોગ, પંચ લાઇન્સ, એ સાંભળવી જ નહીં પણ જુદી જુદી રીતે વાંચવી, એને વાણી આપવી ગમતી. અને એનો સૌથી પહેલો અનુભવ હતો કનૈયાલાલ મુનશીની નવલકથાઓ કાક અને મંજરી. અને એ મને કોણ જાણે કેમ પણ બહુ ગમતું. કોઈ સાંભળે ના સાંભળે, હું કોઈને સંભળાવવા નહોતો બોલતો, મારી જાતને સંભળાવવા પણ નહીં, પણ મારા મનને એ ગમતું એવું મને લાગતું. પણ ખરેખર જે તમે શબ્દ કહ્યો, રેકગ્નિશન ક્યાંથી થયું કે એ વળાંક ક્યાંથી આવ્યો, હું MBA કરી રહ્યો હતો બજાજ, જાણીતી, જગ જાણીતી બજાજ ઇન્સ્ટિટ્યૂટમાં. અને માર્કેટિંગના પ્રોફેસર કંઈક ક્લાસમાં બજેટની વાતો કરી રહ્યા હતા. અને મારી જરા એક કઠણાઈ એવી હતી કે આ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન મળવું બહુ જ મુશ્કેલ હતું. એટલે કે ઓલ ઇન્ડિયામાંથી 13,000 ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએટ્સમાંથી 13,000 ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએટ્સમાંથી ફક્ત 30 લેવાતા. ઓકે ઓકે. અને એમાં આ નાચીઝ ઓલ ઇન્ડિયામાં સેકન્ડ આવેલા. ઓકે. પણ એની ખાસ કંઈ સારી અસર મારા બાપુજી પર થઈ નહોતી. કારણ કે એમણે સીધી વાત કહી, મેનેજમેન્ટ, તારે મેનેજર બનવું છે ને, તો મેનેજર બઢતીથી થવાય, કંઈ ભણવાથી ના થવાય. હવે એમની વાતે સાવ ખોટી નહોતી, કારણ કે ત્યારે આ બધું બહુ નવું હતું. આજે આ કયા વર્ષની વાત કરી રહ્યા છો? વર્ષ વાદો ને, હું આજે છું એના કરતાં એ નાનો હતો. ચાલો. ઓકે. તો મારે એમણે કહ્યું કે ભલે તે આટલું સરસ કર્યું છે, તું ભણ, બટ આઈ વિલ નોટ ફંડ ઇટ. એટલે મારે સાથે કામ કરવું પડતું. હવે પાછા એ માર્કેટિંગના ક્લાસમાં આવીએ તો એ બજેટિંગની વાત ચાલતી હતી. તો સમજાવવા માટે પ્રોફેસરે કહ્યું કે વોટ ઇઝ યોર પોકેટ મની, બિકોઝ ધેટ ઇઝ યોર રિસોર્સ.
એ ફંડિંગ છે અને એમાંથી તમારે બજેટ કરવાનું છે કે કેટલું મારા નાસ્તા માટે હશે, કેટલું કે કેટલું તમે ગર્લફ્રેન્ડ પાછળ ખર્ચ કરશો, અને કેટલું તમારા કમ્યુટિંગ પાછળ હશે, અને કેટલું શેના પાછળ હશે. તો 3-4-5 જણ અને હું કોઈની જોડે વાતો કરતો હોઈશ, મને ચોક માર્યો અને કે હરીશ તું જવાબ આપ બજેટનું, વોટ ઇઝ યોર પોકેટ મની, હાઉ મચ પોકેટ મની ડુ યુ ગેટ? સો આઈ સે સર આઈ ડોન્ટ ગેટ પોકેટ મની, આઈ અર્ન પોકેટ મની. ઓ ગ્રેટ. તો આ તો બધું બદલાઈ જ ગયું એકદમ, બધા સિરિયસ થઈ ગયા એકદમ. ઓલ રાઈટ, આઈ વોન્ટ ટુ સી યુ આફ્ટર ક્લાસ. મેં કીધું આ ક્યાં હું પાછો પંચ લાઈન બોલ્યો તને યાલાલ મુનશી, અને એ પણ જરા સ્ટાઇલથી, આઈ ડોન્ટ ગેટ આઈ અર્ન, એમ તેમ કરીને ક્લાસ. પછી એમણે કહ્યું કે મેં તને ઘણા દિવસથી જોયો છે, ડુ યુ વોન્ટ ટુ અર્ન સમ મની વિધાઉટ ટુ મચ વર્ક? આઈ એમ આસ્કિંગ ધીસ ક્વેશ્ચન બીકોઝ દેર ઇઝ ઓલરેડી ટુ મચ વર્ક ઇન ધીસ કોર્સ. બહુ ભારી કોર્સ હતો, 11-11 સબ્જેક્ટ્સને. મેં કીધું જરૂર, કઈ રીતે? તો કહ્યું કે ડુ યુ નો યુ કેન યુઝ યોર વોઇસ એઝ યોર મીડિયમ એન્ડ યુ આર ગુડ એટ લેંગ્વેજીસ? આઈ નો યુ ગુડ એટ હિન્દી, યોર ઇંગ્લિશ ઇઝ વેરી ગુડ, તો વાય ડોન્ટ યુ? મેં કીધું આ કઈ રીતે થતું હશે? આમ જોકે મને રેડિયોનો ગાઢો શોખ, પણ એની પહેલાં પ્રયત્ન નહોતો કર્યો ક્યારેય કોઈ દિવસ. ઓકે, હા, ઓલ ઇન્ડિયા રેડિયોમાં જરૂર ગયેલો અને ત્યાં માય ટોપ ઓડિશન્સ અને મળતું, પણ ત્યાં શું મળે? અને પાછા ત્યાંના રૂલ્સ હોય ને ઓલ ઇન્ડિયા રેડિયોના, કે મહિનામાં એકથી વધુ બુકિંગ ના મળે. તો પછી એમણે મને મોકલ્યો, અને હી વોઝ નોટ જસ્ટ અ પ્રોફેસર, હી વોઝ માર્કેટિંગ મેનેજર ઓફ ગ્લેક્સો, એટલે એ તો બહુ પાવરફુલ માણસ હતા મીડિયામાં. તો એમણે કોઈની પાસે મોકલ્યો અને એમણે મને બરાબર જેને કહીએ ને નીચોવી લીધો, અને ખૂબ શીખ્યો પણ એ બે મુલાકાતમાં એમની જોડે. અને એમણે શું નામ હતું એમનું? એમનું નામ મહેશ શર્મા, હવે તો નથી રહ્યા. ઓડિયો વિઝ્યુઅલ, સારામાં સારા મોટા મોટા ઓડિયો વિઝ્યુઅલ્સ એ બનાવતા ત્યારે છે ને, વિડીયો તો હતો નહીં, તો સ્લાઇડ્સની ગોઠવણીથી થતું, એને ઓડિયો વિઝ્યુઅલ કહેવાતું. એને પ્રોગ્રામ કરાતું અને સાથે ઓડિયો ટ્રેક ચાલતી, એટલે ઓડિયો વોઝ વેરી ઇમ્પોર્ટન્ટ, ઇવન મોર દેન ઇટ ઇઝ નાઉ. મીન્સ એ જે બે મુલાકાત હતી એણે કદાચ ક્યાંક આપની લાઈફને આખો એક નવી દિશા આપી. ના, એના પછી શું થયું કે મારી ફી કમાવા માટે હું 3 વસ્તુઓ કરતો. એક લખતો, એક આર્ટિકલ, મહિનાનો એક આર્ટિકલ લખતો. પછી ઓલ ઇન્ડિયા રેડિયોમાં 1 કે 2 કે 3 પ્રોગ્રામ મળતા, કારણ કે હું 3-3 ભાષાઓમાં હતો, જુદી જુદી ભાષાઓમાં બધા ઓડિશનમાં હું આગળ આવેલો, તો મને 2-3 ત્યાં મળી જતા. અને ફોટોગ્રાફી કરતો, આઈ એમ બેઝિકલી સ્ટીલ ફોટોગ્રાફર. નહીં નહીં, બેઝિકલી નહીં કહો, કારણ કે એમાં ઘણું બધું આવી જાય છે. થોડા ટાઈમ પછી કદાચ આ જ કાર્યક્રમમાં આગળ શરૂઆતમાં બેઝિકલી હરીશ ભીમાણી ઇઝ સમથિંગ ડિફરન્ટ, મીન્સ યુ આર વર્સેટાઇલ પર્સન. નહીં નહીં, વર્સેટાઇલ તો નહીં, એના માટે અંગ્રેજીમાં એક ખરાબ ન ગમે એવું પણ છે કે જેક ઓફ ઓલ ટ્રેડ્સ, પણ એવું હું નહીં કહું, કારણ કે ઓલ ટ્રેડ્સમાં જવાનો મેં પ્રયત્ન નહીં કર્યો. ખેર, તો અમારે ત્યાં સેમિનાર્સ બહુ થતા ઇન્સ્ટિટ્યૂટમાં. ત્યાં છે ને શીખવવાનું, એટલે શીખવવાનું નહોતું, પાર્ટિસિપેશન હતું, યુ લર્ન બાય પાર્ટિસિપેશન. તો એક મોટો સેમિનાર કરવાનો હતો, મેં 3 જણ, એક છોકરી હતી કુસુમ નામની, અને 2 અમે બધું કરી રહ્યા હતા, ગોઠવી રહ્યા હતા. તો કોઈ પોડિયમ હતું, માઇક્રોફોન લગાડેલો, તો મેં જોયું માઇક્રોફોન બરાબર લાગ્યો છે કે નહીં, અને એમાં હું કંઈક 1-2-3 વાક્ય બોલ્યો. તો પેલી છોકરીને ખબર નહોતી કોણ બોલી રહ્યું છે, અને એને બોલબોલ કરવાની બહુ આદત હતી, એને બકબક કુસુમ કહેતા અમે. તો એ કહે કે હુ એવર ઇઝ ઓન ધ માઇક રાઇટ નાવ શુડ સ્પેન્ડ ધ રેસ્ટ ઓફ હિઝ લાઈફ બિહાઇન્ડ ધ માઇક્રોફોન. That, you know, lodged in my mind. કે આવું કેમ કહી ગયા? પછી એણે એ વળી અને કે હરીશ, ઇટ્સ યુ, યુ આર વેસ્ટિંગ યોર ટાઈમ. મેં કીધું કેમ? તો કે યુ હેવ નો આઈડિયા હાઉ યુ સાઉન્ડ ઓન ધ માઇક્રોફોન, યુ હેવ નો આઈડિયા. તો અને હું માઇક્રોફોન પર જ હતો. મેં કીધું વાય નો આઈડિયા, આઈ એમ ટોકિંગ લાઈક આઈ ઓલવેઝ ડૂ, હું કંઈ જુદી રીતે નથી બોલી રહ્યો. હી સેડ ધેટ ઇઝ ધ ગ્રેટેસ્ટ થિંગ.
કે તારે બનવું નથી પડતું, તું જે છે તેવો જ છે, એન્ડ ધેટ સાઉન્ડ્સ ગ્રેટ, શી સેડ. તો એણે મને વિચાર કરતો મૂક્યો, કે વિચાર કરતો કરી દીધો કે આમાં કાંઈક છે ક્યાંક. પછી MBA થયો. મારી એક રીતે કહું તો ખરાબ આદત, કે એન અનફોર્ચ્યુનેટલી ગુડ થિંગ વોઝ ધેટ આઈ વોઝ અ ગુડ સ્ટુડન્ટ. ના ના કરતા એ ફર્સ્ટ ક્લાસ આવે, અને ના હોય તો ફેલ પણ થાઉં, કૂદકો એ મારું, પણ ફર્સ્ટ ક્લાસ તો આવે, બાકી ડિસ્ટિંક્શન પણ. તો આઈ ડીડ MBA ફર્સ્ટ ક્લાસ એન્ડ આઈ ગોટ ધ બેસ્ટ જોબ. પેલું કેમ્પસ ઇન્ટરવ્યૂઝથી થાય ને, પણ જેવો જોબ શરૂ કર્યો ને ત્યારે ખબર પડી કે કેટલે વીસું સો થાય. ઓકે, કઈ જોબ મળી અને કઈ પોસ્ટ પર મળી હતી? ઇટ વોઝ એન એક્ઝિક્યુટિવ પોસ્ટ, ઓફકોર્સ આઈ વોઝ એન MBA. આઈ વોઝ ઇન યુનિયન કાર્બાઇડ. કારણ કે હું તમને કહું કે આઈ ઓલ્સો ડીડ કેમિકલ એન્જિનિયરિંગ બિફોર દેટ. કારણ કે છોકરો એ દિવસોમાં આવ્યું હતું કે મેં પોતે જ પોતાની જાતને મિસગાઈડ કર્યા. હું બીજાને નહીં કહું કે મને જવું જ પડ્યું. હા, એટલું જરૂર છે કે આજે જેવા આપણે માતા પિતા છીએ એવા જો ત્યારે હોત, અને હું કદાચ કચ્છી માળું ના હોત, તો એમ થયું હોત કે ભાઈ આને કંઈક કળા તરફ વધારે છે તો ત્યાં જવા દો ને, ક્યાં અહીંયા ક્યાં ઉડાણો છે સાયન્સમાં. પણ ના, છોકરો છે, ફર્સ્ટ ક્લાસ શું, ડિસ્ટિંક્શન આવ્યું છે. હવે ડિસ્ટિંક્શન સ્પેલિંગ નહોતો જાણ્યો, ભીમાણીની કોણ જાણે કેટલી પેઢીઓમાં. એટલે સારામાં સારી સાયન્સ કોલેજમાં, ત્યાં ફર્સ્ટ ક્લાસ આવ્યો. તો એન્જિનિયરિંગમાં જઈને ખબર પડી કે આ તો જરા ગડબડ થઈ ગઈ, મને તો બીજું બધું ગમે છે. એટલે ત્યાં પણ હું રેડિયો પ્લેઝ લખતો, ઓલ ઇન્ડિયા રેડિયોમાં જતો, નાટકો કરતો, કમ્પેરિંગ કરતો, ફિલ્મ સોસાયટી શરૂ કરી, ફોટોગ્રાફી સોસાયટી શરૂ કરી. હરીશભાઈ, કમ ટુ ધ મેઇન પોઈન્ટ. બકબક કુસુમે જે કદાચ આપને આપની અંદર જે હિડન ટેલેન્ટ હતું, કદાચ એ જે સ્પાર્ક કરાવ્યું, આપને ક્યાંક એક થોટ આવ્યો કે યસ, આઈ થિંક આઈ એમ નોટ બોર્ન ફોર ધીસ, કદાચ મારી જે આ ટેલેન્ટ છે ને આઈ હેવ ટુ યુટિલાઇઝ એઝ અ પ્રોફેશન. પણ રેકગ્નાઇઝેશન અગેન આ વાત ત્યાં અટકે છે કે આટલી કોમ્પિટિટિવ ફિલ્ડ, બીકોઝ આ કોઈ એવી ફિલ્ડ નહોતી કે જેમાં સીધું જઈને ઉભારો, કોઈ એક્ટિંગ ફિલ્ડ નહોતી ત્યાં કદાચ અલગ અલગ, બીકોઝ આની અંદર ક્યાંથી એન્ટ્રી કરવી એ પણ એક અઘરી વાત હશે પ્રોફેશનલી. એ બ્રેક, એ કોમર્શિયલ બ્રેક મારે જાણવો છે. એક આ નાનકડા કોમર્શિયલ બ્રેક બાદ દર્શક મિત્રો સમય થયો છે એક વિરામનો, મળીએ એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપનું કાર્યક્રમ અતિથિમાં. બ્રેક પહેલાં આપણે વાત કરી હરીશભાઈ કે સહી જે સાચો કહી શકાય ખરા અર્થમાં કોમ્પિટિટિવ ફિલ્ડ, આ જે વોઇસ ઓવરનું ફિલ્ડ છે, એ ફિલ્ડમાં એન્ટ્રી સરળતાથી મળી ગઈ કે ત્યાં પણ, બટ ઓબ્વિયસ સિન્ડિકેટ દરેક જગ્યાએ હોય છે, સીધા તો હરીશભાઈ એમના સ્વભાવગત ઘૂસી જાય અલગ વસ્તુ છે. એટલે ટૂંકમાં આ નાનકડા બ્રેક પહેલાં તમે મારા જીવનના મોટા બ્રેક વિશે પૂછી રહ્યા હતા. થયું એવું કે જેવી મેં આ નોકરી શરૂ કરી યુનિયન કાર્બાઇડમાં, અમેરિકન કંપની, તમે જાણો એમની પોલિસી શું છે કે ડબલ પગાર આપો અને 3 કે 3.5 લોકો જેટલું કામ લો, ઘણું કામ લો, વિચ ઇઝ અ વેરી ગુડ પોલિસી, હોવું જ જોઈએ એવું. પણ ત્યારે ખબર પડી કે આ હું શું કરી રહ્યો છું. છે બહુ સરસ કરિયર, ખૂબ આગળ, મને ખબર છે 20 વર્ષ પછી હું ક્યાંક મેનેજિંગ ડિરેક્ટર હોઈશ, CEO હોઈશ, બટ ડુ આઈ રિયલી લાઈક ઇટ? એમ આઈ એન્જોયિંગ એવરી મોમેન્ટ ઓફ ઇટ? ધ આન્સર વોઝ નો. સો આઈ આસ્ક માય સેલ્ફ, વાય એમ આઈ પ્રોસ્ટિટ્યુટિંગ માય સેલ્ફ? આ તો ગણિકા જેવું છે, અને જો એવું હોય તો ઘણા વધુ પૈસા મળવા જોઈએ. માય લોજિક વોઝ વેરી સિમ્પલ, મને આ નથી ગમતું એ હું કરી રહ્યો છું તો મને ઘણા વધુ પૈસા મળવા જોઈએ.
કંઈક તો સેટિસ્ફેક્શન હોય. તો જો કે બહુ સારા હતા, ઇટ ઇઝ બેસ્ટ ઇન યુ નો વિદિન માય પીયર્સ. તો મેં સાથે સાથે જેને ઇંગ્લિશમાં કહેવાય મૂન લાઇટિંગ શરૂ કર્યું. ઓલ ઇન્ડિયા રેડિયોમાં તો હું ઓલરેડી ચૂંટાયેલો હતો, તો ત્યાં ફરી ગયો. ત્યાંથી મને કહ્યું કે તુમ યહાં ક્યાં કર રહે હો હરીશ, મેઇનમાં જાઓ, યુવાણીમાં કહાં હો તુમ. તો હું એની ઓડિશન આપી, એ થઈ. ત્યાં કહ્યું કે યહાં તો વિવિધ ભારતીમાં જાઓ, વહાં બહુ અચ્છા હે, સ્કોપ ભી ઝ્યાદા હે, પૈસે ભી ઝ્યાદા હે. ત્યાં ગયો, ત્યાં કહ્યું કે અરે ભાઈ તુમ્હારા તો વોઇસ ઓવર વાલી આવાજ હૈ, તુમને અંદાજ હૈ, સ્ટાઇલ હૈ, ફિલ્મ્સ ડિવિઝન જાઓ. ફિલ્મ્સ ડિવિઝનમાં કિતને પૈસે મિલતે હૈ? 10 મિનિટ કે 125 રૂપિયા મિલતે હૈ. મેં કહે તો લૂંટ મચા રખી હૈ, એસે કેસે, એવું કેમ હોય? હા તું ખરેખર. અને ત્યાં શરૂઆત થઈ ગઈ. હવે સાથે સાથે કમ્પેરિંગની શરૂઆત થઈ. એટલે કોલેજમાં કરતો સુર સિંગાર સંસદ નામની એક સંસ્થા હતી, તદ્દન જ નો પ્રોફિટ નો લોસ, તદ્દન જ. એ કોઈ બ્રિજ નારાયણજી કરીને ખૂબ જ ઉદ્ધત સજ્જન હતા, એ ચલાવતા હતા. તો મેં કહ્યું કરો ગે, હા ખડા જાઓ સ્ટેજ પર કરીને. અને પહેલી વાર જિંદગીમાં મેં કર્યું ત્યારે આર્ટિસ્ટ હતા રાજેન્દ્ર મહેતા અને નીના મહેતા. અને એના પછી, એટલે એ જ દિવસે પછી તરત હરિહરન. હરિહરન વોઝ કમિંગ ફોર ધ ફર્સ્ટ ટાઈમ ઇન ફ્રન્ટ ઓફ ધ માઇક્રોફોન, એન્ડ આઈ વોઝ ધ ફર્સ્ટ ડે ઓન હરિહરનજીનો પણ પહેલો જ હરિહરનજીનો. અને હરિહરનજીએ પહેલી વાર સ્ટુડિયોમાં માઇક પર ગાયું, તે પણ મારા જંગલમાં. આ કયા વર્ષની વાત છે? 19 આ હશે, 77. તો એમણે એમ પછી એ હું સુર સિંગારના ક્યારેક ક્યારેક કરવા માંડ્યો પ્રોગ્રામ્સ. તો એકવાર મને યુનિયન કાર્બાઇડમાંથી જ, ઓફિસમાંથી જ કોઈએ ફોન કર્યો કે યાર આઈ સી એન એડ ઇન અ પેપર ઇન સમ પેમ્ફલેટ ઓર સમથિંગ, એન્ડ આઈ સી એ નેમ કમ્પેર હરીશ વિમાની, ઇઝ ધેટ યુ? આઈ સેડ યસ, આઈ ડિડન્ટ સી ધેટ. ક્યાં છે? મને કહ્યું કે આ છે યાર, યુ આર અ ફેમસ મેન. આઈ હમકો તો લગા આપ સિર્ફ હમારે ઓફિસમાં કામ કરતા, યુ આર અ ફેમસ મેન. હવે એમાં કંઈ ફેમસ નહોતો, પણ એક રૂટીન ઓફિસ ગોઅર માટે આ કંઈક બહુ જુદું હતું. એટલે એના માટે અને બીજા કાર્બાઇડર્સ માટે તો આ તો ફેમસ હતું. તો ત્યારે મને પહેલો આમ અણસાર આવ્યો કે ધેર ઇઝ નોટ ઓનલી સેટિસ્ફેક્શન ઇન ધીસ વર્ક, ધેર ઇઝ અ લોટ ઓફ હાર્ડ વર્ક, નોટ ઓનલી સેટિસ્ફેક્શન, ધેર ઇઝ ઓલ્સો ફેમ, ઓલ્સો ધેર ઇઝ નેમ ઓલ્સો. તો આકર્ષણ વધ્યું, સાચી વાત કહું, ક્યોકે જહાં નામ હૈ દામ હૈ, ઉસ કામ કા આકર્ષણ હોતા હૈ. તો મેં કીધું આ તો જંપલાબા જેવું છે, હાથમાં કશું નહોતું. હા, હાથમાં કશું નહોતું ને, 3 ફિલ્મો હતી એઝ લીડ રોલ. એમાંથી એક ફિલ્મ કરેલી મેં ગુજરાતી, રા નવઘણ, આપણા સાસતિયાનો પાઠ હતો મારો, આપણા ઉપેન્દ્રભાઈ હતા, અને સ્નેહલતા મારી પત્ની. લો તો એના પછી 3 ફિલ્મો હતી, 2 હિન્દી હતી, 1 ગુજરાતી હતી. એટલે મેં કીધું કે જંપલાવો હવે, વાંધો નહીં. અને આ મેં ડિગ્રીઝ ક્યાં ગઈ છે? જો કે તમે બ્રેક લો 1-2 વર્ષનો, પછી ડિગ્રીઝનો કાંઈ કિંમત રહેતી નથી. જંપલાવ્યું મેં. એની વચ્ચે મેં એક પુણ્યનું કામ કરેલું કે કોઈ શનિવારે જઈને ટેલિવિઝન પર, દૂરદર્શન પર જઈને મેં ઓડિશન આપેલી. ઓકે ઓકે. અને ઓડિશન આપતી વખતે જ ખબર પડી કે આ 1600 લોકોમાં 2 જણ ચૂંટાવાના છે, કારણ કે એક ન્યૂઝ માટે ન્યૂઝ સ્ટ્રીમ હતી અને એક એન્કરિંગ હતું, અને બંનેમાં હું ચૂંટાવાનો છું એ મને ખબર પડી ગયેલી. કારણ કે જેટલી વાર બીજાને 20 સેકન્ડ ને 30 સેકન્ડ રાખતો અને મને 10-10 મિનિટ રાખે, 5-5 વાર કે, ને પછી કે હવે સ્ક્રિપ્ટ હટાવી દો ને ગમે તે કાંઈ બોલો,
મેં કીધું શું બોલું તમારા વિશે? મેં કીધું ઓ દુનિયા કા સબસે દિલચસ્પ વિષય મેં શરૂ કરી દીધું ને બધું, ત્યારે જ મને ખબર પડી ગયેલી. પણ એ રિઝલ્ટ ક્યારે આવશે એ ખબર નહોતી. બે વાર પૂછવા ગયો તો મને તગેડી મૂક્યો. તો આ અહીંથી મેં છોડ્યું ત્યારે હજી છેલ્લી મતલબ છે રાણવગઢની શૂટિંગ ચાલતી હતી આપણા વડોદરાના સ્ટુડિયોમાં. કાંઈ મજા નહોતી આવતી મને એટલી બધી, કારણ કે મને જોઈતું તો એ જાતનું હતું ને, જરાક પાઘડીવાળું હતું અને હું એમાં બેસતો નહોતો એ રોલમાં. બીજો બીજાની વાત જુદી છે, એ સરસ કરતા હોય પણ મને લાગે છે હું નહોતો કરતો. બધા કહેતા કે હા સરસ છે ને, અવાજ સરસ છે ને, આમને તેમ, પણ મને મજા નહોતી આવતી. તો લગભગ 2-3 મહિના સરખા કાર્મી સ્ટ્રગલના ગયા. કાર્મી સ્ટ્રગલ છે ને માટે એવી કંઈ બહુ ખરાબ નહોતી, મારે ફૂટપાથ પર નહોતું સૂવું પડ્યું. પણ જે જોઈતું હતું એ મળતું નહોતું. ના ના, એ જે લોકો કહેતા ને કે હા દેખેંગે, તેને હું જાકારો સમજતો, રિજેક્શન સમજતો. કારણ કે મારી ઓથોરિટી નહીં ઠેવ હતી સાહેબ. મેં કહ્યું ને ડિસ્ટિંક્શન, ફર્સ્ટ ક્લાસ, બેસ્ટ જોબ, બેસ્ટ પે, પાવરફુલ એક્ઝિક્યુટિવ. અને એમાં મારે જઈને કોઈની વાટ જોવાની, અને પેલો મને કેટલી વારે આમ અપોઇન્ટમેન્ટ આવે, હા ક્યાં હૈ, હા ઠીક હૈ, દેખતે દેખતે, અચ્છા હા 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 દેખતે, ઘણા ઓડિશન આપે ના આપે, એવું કંઈક ફક્ત 2-3 મહિના ચાલ્યો. ત્યાં ઓચિંતો દૂરદર્શન પરથી ઇન્વિટેશન આવ્યું કે કામ હરીશ, યુ હેવ ટુ કામ. હું ગયો ત્યાં અને સારા નસીબે સ્મિતા પાટીલે ત્યારે જ છોડેલા. સ્મિતા પાટીલ મારી પહેલાં ન્યૂઝ કરતી ટીવી પર. ત્રણ ન્યૂઝકાસ્ટર્સ હતા, ત્રણેય સ્ત્રીઓ, ત્રણે પરણેલી. એના માટે કહું છું કે એ લોકોને શનિ રવિવારે નહોતું કરવું. બધાનું ઘર હોય, સંસાર હોય, મારે કાંઈ વાંધો નહોતો. તમે રવિવારે અડધી રાત્રે કહો ને, હું તૈયાર હતો. કારણ કે હવે તો નાઉ આઈ વોઝ ડેસ્પરેટ. તો મને કહ્યું કે ન્યૂઝ કરો. મેં કીધું અચ્છા ન્યૂઝ કે એન્કરિંગ. ત્યાં આપણા ગુજરાતી જ્યોતિર્ધર દેસાઈ હતા. એમણે કહ્યું મને આ એન્કરિંગ માટે જોઈએ છે. તો પહેલી વાર મને લાગ્યું યાર હું સ્ટાર છું, શું છે ડિમાન્ડ છે, ડિમાન્ડ. તો કાલ સુધી કોઈ પૂછતું નહોતું શું. ને આજે કહે છે કે આજ આ કહે છે હું ખેંચતાણમાં છું હું. એનીવે મને ન્યૂઝમાં વધારે હતું. તો મેં ન્યૂઝ શરૂ કર્યા. શરૂઆતમાં થોડો ધબડકો થયો કોઈ ટેકનિકલ કારણસર. પણ શું થયું કે ત્યારે એક ચેનલ 4 કલાક ટીવી ચાલે બરાબર, 6 થી 10, એમાં 9 વાગે પ્રાઇમ ટાઈમ ન્યૂઝ, અને એ પણ શનિ રવિનું ફિક્સચર. હું રવિવારે તમને યાદ હોય તો નવી નવી ફ્રી ફીચર ફિલ્મ શરૂ થયેલી, એટલે બધા જોએ, બધા એટલે બધા. અને ફિલ્મનો ક્લાઇમેક્સ આવે ત્યાં આપણા ન્યૂઝ આવે. એટલે ઇટ વોઝ ઓલમોસ્ટ લિટરલી ઓવરનાઇટ આઈ બિકેમ અ ટીવી સ્ટાર. એટલે કે મુંબઈના રસ્તા ઓળંગવા મારા માટે મુશ્કેલ હતા. કઈ આમ ટ્રાફિક ઓચિંતો એ થઈ જાય, બસમાં જવાનો તો સવાલ જ નહોતો, પછી તો કાર જ લઈ જવી પડતી બધી. એનો મને બહુ મોટો એડવાન્ટેજ મળ્યો. ત્યાં અડ્રોઇટ એડવર્ટાઇઝિંગવાળા અજીતભાઈ શેઠ, હવે તો સ્વર્ગીય છે, એ ત્યારે ઓલ ઇન્ડિયા રેડિયો વિવિધ ભારતીનો મોટામાં મોટો, જેને કહેવાય હાઈએસ્ટ રેટેડ રેડિયો પ્રોગ્રામ, રેડિયો શો આજે કહેવાય, ચલાવતા હતા કોહિનૂર ગીત ગુંજાર કરીને. ઇટ વોઝ અ ફિલ્મ મ્યુઝિક બેઝડ શો, પણ સોર્ટ ઓફ ઇન્ટલેક્ચ્યુઅલ, એટલે કે એમાં એ ટોપિક વોઝ ડિસ્કસ્ડ બાય ઓનલી વન પ્રેઝેન્ટર. અને એમાં ખૂબ સંસ્કારિતાપૂર્ણ ભાષા, અને એટલે એના સાંભળવાવાળામાં તો કોણ, તો ખુશવંતસિંહ, મોટા મોટા લેખકો, સિંગર્સ, મ્યુઝિક ડિરેક્ટર્સ, ડિરેક્ટર્સ, એ બધા. અને પ્રાઇમ ટાઈમ રવિવારે બપોરે 12 વાગે જમવાનો ટાઈમ, અને કોઈનું ગીત ગુજરાત. અને એમને કંઈક અંટસ પડી, જે ત્યારના સૌથી મોટા વોઇસ ઓવર આર્ટિસ્ટ હતા વિનોદ શર્મા જોડે, કંઈક ઘણા વખતથી ચાલતું હશે કરી ગયા. અને એ કંઈક એવું બોલીને ગયા કે અજિત તને મારા વગર નહીં ચાલે, અને હિન્દીમાં તું કહેવું તુમ કહેના બહુ બુરા માના જાતા હૈ.
એટલે પોતાના બાળકોને આપ કહેવાય. આપને ચાય પી કે નહીં, આપ સ્કૂલ સે આ ગયે, સ્કૂલ જા રહે, એમ કહેવાય. આ તો એમના મોટાને તુમ કહીને આવ્યા, એમને બહુ જ ખરાબ લાગ્યું. અને એ હતા બહુ સેન્સિટિવ કમ્પોઝર રાઇટર, તો એમણે કોઈએ એમને કોઈએ કહ્યું કે આ નવો છોકરો આવ્યો છે, તો કે આ અટક કેવી કોણ જાણે, ભીમાણી એટલે શું, આ તો સિંધી હશે અને હિન્દી પાછું સાલું હિન્દી બોલે છે ફર્સ્ટ ક્લાસ. કારણ કે 10 મિનિટ તમારે ધારા પ્રવાહ લાઈવ ન્યૂઝ આપવાના, અને એ હિન્દી સિમ્પલ ના હોય, એમાં ઉર્દુ એ હોય અને એકદમ સંસ્કૃતાઇઝ હિન્દી. એમણે મને બોલાવ્યો અને ત્યાં તો ધબડકો થયો પાછો, ત્યાં તો ગુજરાતી છે એટલે ગુજરાતીને તો હિન્દી આવડે જ નહીં ને, એવી એક છાપ, એક છાપ એકદમ. તો મેં કહ્યું હું આમ કચ્છી છું આમ તેમ, અને નાગપુરમાં ખૂબ રહ્યો છું, એટલે એણે એનાથી લગત છાઈને લીધે હશે. એનીવે ઓડિશન આપી, મારા ખ્યાલથી તો ઓડિશન એટલી સારી નહોતી, પણ એમણે બીજે ત્રીજે અઠવાડિયે જ કહ્યું કે એક નાનો પ્રોગ્રામ છે કરીને, એશિયન પેઇન્ટ્સનો એક પ્રોગ્રામ હતો, સરસ હતો, એક નાના બાળક જોડે, પેલો એશિયન પેઇન્ટ્સનો ગટ્ટુ છે ને, એ ગટ્ટુ અને હું અંકલ, અને એ જ ફિલ્મી ગીતોનો પ્રોગ્રામ હતો. હવે એ કંઈક એક સાથે 5-5, 6-6 પ્રોગ્રામ કરીએ અમે, 15-15 મિનિટના હોય, તો કંઈક એવું ત્રીજો સેશન હશે અને કરે આ પ્રોગ્રામ. અને હું નીકળતો હતો સ્ટુડિયોમાંથી, તો કે જરા રોકાજે, અજીતભાઈ ઇઝ અ મેન્ટોર, ત્યાં આપણી મોટી સ્ક્રિપ્ટ આપી, ઉપર લખેલું કોહિનૂર ગીત ગુંજાર. મેં તો વિચાર્યું કોઈને બોલવું એ નથી મારે, હું તો 4 વાર વાંચી ગયો. મેં કીધું હવે જો કંઈક મળ્યું છે તો બરાબર કરો, અને 2 પ્રોગ્રામ કરી નાખ્યા. અને મને એમ કે શું મળશે નહીં મળે, વાંધો નહીં કાંઈ નહીં મળે તો, આને સ્ટ્રગલ સમજીશું આમ તેમ. એન્ડ અજીતભાઈ યુઝ ટુ પે સો વેલ કે આંખોમાં ઝળઝળિયા આવી જાય, એટલું પે કરે, એટલી રિસ્પેક્ટ. કામ જોઈએ તે જોઈએ, એમાં જરાય મણા નહીં. તો શું થયું કે આ 1-3 મહિના પછી ઓચિંતા, એના પછીના 2-3 મહિનામાં તો અવાજ એક એવો લોકપ્રિય થઈ ગયો કે, અને એક એસ્ટાબ્લિશ શો હતો, એમાં વિનોદ શર્માનું રિપ્લેસમેન્ટ દે વેર નોટ એક્સપેક્ટિંગ. ઇવન જે કદાચ લિસનર હશે એ લોકોને પણ કદાચ ક્યાંક એવું લાગ્યું હશે કે આને રિપ્લેસ નહીં થઈ શકે, એનું રિપ્લેસમેન્ટ પ્રોપર મળ્યું, અને કદાચ જસ્ટિફિકેશન સાથેનું એ રિપ્લેસમેન્ટ હતું. આઈ થિંક એનાથી આખી એક અલગ રેકગ્નાઇઝેશન, જે ફોલોઅર કદાચ ફેન હતા એની અંદર વધારો થતો ગયો. હરીશભાઈ ઘણી બધી, કારણ કે આ બધી વાતથી આપે વાત કરી કે જે કઈ કઈ રીતે અચીવમેન્ટ, સ્ટ્રગલ અને હર્ડલ્સની વાત કરીશું છેલ્લા પાર્ટમાં. આ કાર્યક્રમના પ્રાયોજક આઈ વોન્ટ સિમેન્ટ બોન્ડિંગ નેશન.